हेलो एवरीवन, मायसेल्फ पंचाल निकिता, विमला विद्यालय, श्री के एस जवेरी कॉमर्स कॉलेज गढ़, बीकॉम सेम फॉर इंग्लिश मीडियम, सब्जेक्ट कोस्ट एकाउंटिंग 2। आपणे फर्स्ट लेक्चर में जोयुं यूनिट 4 बेच कोस्टिंग एंड जॉब कोस्टिंग ने थियरी, इंट्रोडक्शन जोयुं, डेफिनेशन, कैरेक्टरिक्स, जॉब कोस्ट सीट एक्सेट्रा, आपणे एनी थियरी जोई। हवे आपणे आगळ जॉब कोस्टिंग एंड बेच कोस्टिंगना आगळ आपणे समजीशुं। तो चलो स्टार्ट करिए। विद्यार्थी मित्रों, आ चेप्टरनी अंदर 14 मार्क्सनो सम हशे अने 3 मार्क्सनी मल्टिपल क्वेश्चन हशे या 3 मार्क्सनी वर्मां थियरी होई शके। तो हवे आपणे स्टार्ट करीशुं प्रेक्टिकल। तो फर्स्ट प्रेक्टिकल नंबर 1, जे तमारी स्क्रीन ऊपर तेनी डिटेल्स देखाय छे। द फॉलोइंग इन्फॉर्मेशन रिगार्डिंग जॉब नंबर 555 इज टेकन फ्रॉम कोस्ट एकाउंट्स ऑफ एन एंजीनियरिंग फैक्टरी। मटेरियल्स 24,016, लेबर डिपार्टमेंट ए, डिपार्टमेंट बी एंड डिपार्टमेंट सी। इन डिपार्टमेंट ए 60 hours पर ₹80 पर हवर, डिपार्टमेंट बी 40 hours ₹12 पर हवर, डिपार्टमेंट सी 20 hours ₹30 पर हवर। द ओवरहेड एक्सपेंस रिगार्डिंग अबोव 3 डिपार्टमेंट्स आर एस्टिमेटेड RS अंडर। वेरिएबल ओवरहेड्स इन डिपार्टमेंट ए, बी एंड सी। डिपार्टमेंट ए ₹30,000 फॉर 500 लेबर हवर्स। डिपार्टमेंट बी ₹18,000 फॉर 1,500 लेबर हवर्स। डिपार्टमेंट सी ₹12,000 फॉर 1,500 लेबर हवर्स। फिक्स ओवरहेड ₹80,000 फॉर 10,000 जनरल वर्किंग हवर्स। कैलक्युलेट टोटल कॉस्ट ऑफ जॉब नंबर 555। जो तमने कैलक्युलेट टोटल कॉस्ट जॉब नंबर 555 टोटल कॉस्ट फाइंड करवानी छे। मटेरियल तमने आपेलू छे, लेबर नी अंदर डिपार्टमेंट ए, डिपार्टमेंट बी, डिपार्टमेंट सी ना हवर्स आपेला छे अने 1 hour नी प्राइस आपेली छे। पछी वेरिएबल ओवरहेड मां पण डिपार्टमेंट ए, डिपार्टमेंट बी एंड डिपार्टमेंट सी आपेलू छे, एमां पण लेबर हवर्स नी प्राइस आपेली छे अने 1 लेबर हवर नी पण प्राइस आपेली छे। જ્યારે ફિક્સ ઓવરહેડ 80,000 આપેલા છે અને એના પરથી આપણે ટોટલ કોસ્ટ ઓફ જોબ નંબર 555 શોધવાની છે। આવી રીતે ડિટેલ્સ આપેલી હોય ત્યારે પહેલાં તો કોસ્ટ શીટ બનાવવાની, કોસ્ટ શીટમાં પર્ટિક્યુલર એન્ડ રૂપીઝ આવી રીતે 3 ખાતા બનાવવાના અને ઉપર લખવાનું કોસ્ટ શીટ ફોર જોબ નંબર 555। સમમાં કોઈ પણ જોબ નંબર આપેલું હોય તો અહીંયા ચેન્જ થઈ શકે છે। આમાં જોબ નંબર 555 આપેલું છે એટલે આપણે આમાં લખી જોબ નંબર 555, પર્ટિક્યુલર રૂપીઝને રૂપીઝ, બરાબર। તો ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ। જો પહેલાં સૌથી પહેલાં મટીરિયલ આપેલી છે તો પહેલી જ લખવાનું મટીરિયલ। મટીરિયલ કેટલું આપણે આપેલું છે આપણને 24,060, તો અહીંયા આપણે લાસ્ટ રૂપીઝમાં લખવાનું 24,060, બરાબર। હવે એમાં આપણને લેબર આપેલા છે અને વેરિયેબલ ઓવરહેડ આપેલા, તો ફર્સ્ટ પહેલાં એડ કરવાનું મટીરિયલની અંદર લેબર, લેબર્સ, બરાબર। હવે આપણને લેબર 3 ડિપાર્ટમેન્ટના આપેલા છે તો 3 ડિપાર્ટમેન્ટના આપણે લેબર અલગ અલગ શોધવાના રહેશે। તો ફર્સ્ટ લખવાનું डिपार्टमेंट ए, डिपार्टमेंट ए में कितना आपेला है तो डिपार्टमेंट ए नी अंदर 60 hours ₹80 पर हवर, तो 60 hours मल्टीपल ₹80 पर हवर, तो 80 એક હવરના 18 rupees, તો 60 hours ના કેટલા થાય, તો 60 hours મલ્ટીપલ
18, तो 60 into 18 1018 बराबर। एवी ज रीते डिपार्टमेंट बी अने सी नू शोधीए, तो डिपार्टमेंट बी में टोटल हवर्स 40 आपेला है, तो 40 hours into 1 hours की प्राइस आपने 12 rupees आपेली, तो 40 hours into 12 तो के 480। हवे डिपार्टमेंट सी, तो डिपार्टमेंट में टोटल हवर्स 20 hours आपेला है अने 1 hours की प्राइस 30 rupees आपेली है, तो 20 hours into 30 तो आवशे 600। हवे त्रणे त्रण डिपार्टमेंट ने प्लस करवाना, त्रणे त्रणनो सरवाळो करीने अहींया लखवानुं रहेशे 2160। मटेरियलनी अंदर लेबर एड करिए तो आपणने जवाब मळे छे 26,220। मटेरियल प्लस लेबर तेने कहेवाशे प्राइम कोस्ट। આગળના 3 ચેપ્ટરમાં રિકન્સિલેશન સ્ટેટમેન્ટ એન્ડ યુનિટ કોસ્ટિંગમાં આપણે ભણી ચૂક્યા છીએ કે મટીરિયલમાં લેબર એડ કરીએ તો આપણને પ્રાઇમ કોસ્ટ મળે છે બરાબર। હવે આગળ આપણને વેરિયેબલ ઓવરહેડ આપેલું છે, તો એડ કરીશું વેરિયેબલ ઓવરહેડ। વેરિયેબલ ઓવરહેડમાં પણ 3 ડિપાર્ટમેન્ટ આપેલા છે, તો ડિપાર્ટમેન્ટ એ ડિપાર્ટમેન્ટ બી એન્ડ ડિપાર્ટમેન્ટ સી। તો ડિપાર્ટમેન્ટ એમાં શું આપેલું છે, ડિપાર્ટમેન્ટ એ ₹30,000 for 5,000 લેબર હવર્સ, તો એમાં કઈ રીતે શોધવાનું રહેશે નીચે કેલ્ક્યુલેશન કરીએ। ડિપાર્ટમેન્ટ એ ₹30,000 for 5,000 કલાકના 30,000 તો 1 ના કેટલા, તો શું થશે 30,000 rupees divided 5,000 hours લેબર હવર્સ, તો શું આવશે આન્સર આનો 6 રૂપીસ બરાબર। ડિપાર્ટમેન્ટ એ, ડિપાર્ટમેન્ટ એમાં આપણને 30,000 આપેલા છે 5,000 મજૂર કલાકના તો ડિપાર્ટમેન્ટ એમાં 6 rupees આવે છે, તો આપણી જોડે આગળ લેબરમાં ડિપાર્ટમેન્ટ કેટલા કલાકના હતા, તો 60 hoursના હતા, તો 60 hours। હવે આપણી જોડે વેરિયેબલ ઓવરહેડ કેટલું આવ્યું 1નું, તો 6 rupees એ આપણે આગળ શોધ્યો, તેનો ભાવ 6 rupees, તો 60 into 6 તો આવશે 360 બરાબર। એવી જ રીતે ડિપાર્ટમેન્ટ બીમાં કરીએ તો ડિપાર્ટમેન્ટ બી એમાં આપણને 18,000 આપેલા છે, 18,000 રૂપીસ આપેલા છે,
અને મજૂર કલાક 1500 આપેલા છે, તો 18000 ડિવાઈડેડ બાય 1500 તો આપણી જોડે એનો ભાવ આવશે 12 રૂપીસ, બરાબર. તો અહીંયા શું થશે, ડિપાર્ટમેન્ટ બીમાં, ડિપાર્ટમેન્ટ બીમાં આપણને 40 હવર્સ આપેલા છે, હવે એનો ભાવ આપણે શોધ્યો એ આવશે ડિપાર્ટમેન્ટ બીના 12 રૂપીસ. તો 40 × 12 તો એનો ભાવ આવશે 480. એવી જ રીતે ડિપાર્ટમેન્ટ સીમાં કરીએ તો 12000 ભાગ્યા 500 ડિપાર્ટમેન્ટ સી 12000 ભાગ્યા 500 તો શું આવશે આન્સર, 24, બરાબર. તો આપણી જોડે ટોટલ હવર્સ 20 હવર્સ છે, મલ્ટીપલ 24 રૂપીસ, એ પણ 480. આ 3 પ્લસ કરીને, આ 3 શું કરવાના, પ્લસ કરવાના, એને આવશે 1320. પ્રાઇમ કોસ્ટમાં વેરિયેબલ ઓવરહેડ પ્લસ કરવાનું તો શું આવશે, 27340, તો આવશે 27540, બરાબર. હવે આપણને આગળ કીધું છે ફિક્સ ઓવરહેડ આપેલું છે, તો પ્લસ એડ કરવાનું ફિક્સ ઓવર હેડ, બરાબર. ફિક્સ ઓવરહેડમાં શું કીધું છે આપણને, ફિક્સ ઓવરહેડ ₹80,000 ફોર 10,000 જનરલ વર્કિંગ હવર્સ. તો હવે આમાં જોઈશું આપણે ફિક્સ ઓવરહેડમાં 80000 આપેલા છે, 10000 જનરલ, તો 80000 વેરિયેબલ ઓવરહેડમાં કર્યું, એવી જ રીતે આમાં પણ કરવાનું, 80000 ભાગ્યા 10000 તો આપણી જોડે આવશે એનો ભાવ 8 રૂપીસ, બરાબર. 80000 આપેલા છે એનો ભાવ 10000 વર્કિંગ હવર્સનો, તો આપણે એક વર્કિંગ હવર્સનું શોધવાનું, તો 80000 ભાગ્યા 10000 તો આપણી જોડે આવશે 80 રૂપીસ. હવે આપણી જોડે ટોટલ હવર્સ કેટલા છે ડિપાર્ટમેન્ટ એ બી અને સી, તો ટોટલ હવર્સ 60 + 40 + 20 તો કેટલું થશે, 60 + 40 + 20 120. આપણી જોડે ટોટલ હવર 120 છે, એ માટે 120 હવર્સ, એક હવર્સનો ભાવ 8 રૂપિયા, તો 120 × 8 તો આન્સર આવશે 960. 960 વેરિયેબલ કોસ્ટમાં એડ કરીએ તો આપણને મળશે 27540 + 960, આપણને મળશે 28500. આને કહેવાશે ટોટલ કોસ્ટ, બરાબર. આપણને ટોટલ કોસ્ટ શોધવાનું કીધું હતું, એ આપણને મળી 28500. જો ફરીથી સમજાવી દઉં, ફરીથી મટીરિયલ આપણને આપેલું છે 24060નો, એ આપણે લઈ લેવાનું મટીરિયલ 24060. એમાં લેબર એડ કરવાનું, ડિપાર્ટમેન્ટ એ, ડિપાર્ટમેન્ટ બી અને ડિપાર્ટમેન્ટ સી. ડિપાર્ટમેન્ટ એમાં 60 હવર્સ આપેલા છે અને એક હવર્સનો ભાવ આપેલો છે 80 રૂપીસ, તો બંનેનું મલ્ટીપલ કરવાનું, તો 60 × 18 = 1080. એવી જ રીતે ડિપાર્ટમેન્ટ બીમાં કરવાનું, 40 હવર્સ આપેલા છે અને એક હવર્સનો ભાવ આપણને 12 આપેલા છે, તો 40 × 12 તો આપણને મળશે 480. એવી જ રીતે ડિપાર્ટમેન્ટ સીમાં
ટ્વેન્ટી હવર્સ એનો ભાવ આપણને 30 આપેલો છે, તો બંનેનો ગુણાકાર કરવાનો 20 ગુણ્યા 30 600. ત્રણેય ડિપાર્ટમેન્ટ એ, ડિપાર્ટમેન્ટ બી એન્ડ ડિપાર્ટમેન્ટ સીને પ્લસ કરવાનું ત્રણેયનું, તો એનું પ્લસ આવશે 2160. 2160 આપણી જોડે લેબર આવ્યો, તો મટીરિયલમાં લેબર એડ કરવાનું 26,220. જ્યારે મટીરિયલમાં લેબર એડ કરીએ તો આપણને મળશે પ્રાઇમ કોસ્ટ. હવે આગળ આપણને વેરીએબલ ઓવરહેડ આપેલા છે, મતલબ વેરીએબલ ખર્ચા આપેલા છે. તો ડિપાર્ટમેન્ટ એ, ડિપાર્ટમેન્ટ બી એન્ડ ડિપાર્ટમેન્ટ સી. તો જ્યારે ડિપાર્ટમેન્ટ એમાં આપણને 60 hours, ડિપાર્ટમેન્ટ એમાં આપણને આપણી જોડે 60 hours તો છે જ, હવે એનો ભાવ નક્કી કરવાનો છે. તો એમાં આપણને રકમમાં જો 30,000 5 લેબર હવર્સનો ભાવ 30,000 આપેલો છે, તો આપણે એક કલાકનો ભાવ શોધવાનો હોય છે. તો જો 30,000 ભાગ્યા 5,000 કરવાનું, તો આપણને મળશે 6 rupees, તો 6 rupees. તો એક કલાકના આપણને ભાવ મળે 6 rupees, તો 60 કલાકના 6 rupees કેટલા થાય, તો 360. એવી જ રીતે ડિપાર્ટમેન્ટ બીમાં 40 hours તો છે જ આપણી જોડે, તો એક હવરનો ભાવ શોધવા માટે 1,500 કરવાના, તો આપણને મળશે 12. તો 40 × 12, તો આપણને ટોટલ મળશે 480. એવી જ રીતે ડિપાર્ટમેન્ટ સીમાં 20 કલાક આપેલા છે, તો 20 hours આનો ભાવ આપણે જેવી રીતે ડિપાર્ટમેન્ટ બી અને ડિપાર્ટમેન્ટ સી બીમાં શોધ્યો, એવી જ રીતે ડિપાર્ટમેન્ટ સીમાં શોધીએ તો 24. તો 480. તો 360 + 480 + 480 ટોટલ થશે 1320. પ્રાઇમ કોસ્ટમાં વેરીએબલ ઓવરહેડ એડ કરો, તો આપણને મળશે વેરીએબલ કોસ્ટ. આગળ આપણને કીધું છે ફિક્સ ઓવરહેડ. તો ફિક્સ ઓવરહેડમાં કીધું છે 80,000 ફોર 10,000 જનરલ વર્કિંગ હવર્સ. તો આપણે એકનું શોધવાનું હોય ત્યારે એનો ભાવ શોધવા માટે 80,000 ભાગ્યા 10,000, તો આપણને એક હવરનો ભાવ મળશે 8 rupees. આપણી જોડે ટોટલ હવર્સ કેટલા છે, તો ડિપાર્ટમેન્ટ એના 60, ડિપાર્ટમેન્ટ બીના 40 એન્ડ ડિપાર્ટમેન્ટ સીના 20. તો ટોટલ હવર્સ થશે 120. તો 120 × 8, તો આપણને મળશે 960. તો વેરીએબલ કોસ્ટમાં એડ કરો ફિક્સ ઓવરહેડ, 27,540 - 960 એડ કરો તો 28,500. 28,500ને કહેવાશે ટોટલ કોસ્ટ. બરાબર, આખો સમ ગણેલો છે. જેને સ્ક્રીનશોટ લેવો હોય સ્ક્રીનશોટ લઈ લો, અને કોપી મારવી તો કોપી મારો. 2 મિનિટ હું સ્ક્રીન પર આવી રહેવા દઉં.